ચેપ્ટર 10 પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન. પ્રકાશ એટલે શું? સૂર્યમાંથી આવતો પ્રકાશ અથવા કોઈ વસ્તુ કે જે ઉર્જા આપે છે એમાંથી ઉત્પન્ન થતો પ્રકાશ. એ પ્રકાશનું પરાવર્તન થઈને કઈ કઈ ઘટના બને છે અને વક્રીભવન થઈને કઈ કઈ ઘટના બને છે તેનો અભ્યાસ આપણે આ પ્રકરણમાં કરશું. પ્રશ્ન 1. પ્રકાશનું સ્વરૂપ અને તેના મૂળભૂત ગુણધર્મ. તો પ્રકાશની વ્યાખ્યાથી શરૂઆત કરી. આંખમાં સંવેદના ઉપજાવતા વિદ્યુત ચુંબકીય વિકિરણને પ્રકાશ કહે છે. આંખમાં સંવેદના ઉપજાવતા વિદ્યુત ચુંબકીય વિકિરણ એટલે પ્રકાશ. તમે કોઈ પણ વસ્તુને ત્યારે જ જોઈ શકો છો કે જ્યારે તે વસ્તુમાંથી ઉત્પન્ન થતો પ્રકાશ એ તમારી આંખમાં સંવેદના ઉપજાવે. આપણને અંધારામાં શા માટે નથી દેખાતું? કારણ કે અંધારામાંથી કોઈ પ્રકાશના કિરણો ઉત્પન્ન થતા જ ન હોય, જે આપણી આંખમાં કોઈ સંવેદના ઉપજાવતા જ નથી, એટલે તે વસ્તુ આપણને દેખાતી નથી. જ્યારે કોઈ વસ્તુમાંથી પ્રકાશના કિરણો ઉત્પન્ન થાય છે અથવા પરાવર્તન પામે છે એટલે અથડાઈને પાછા આવે છે, આ પ્રકાશના કિરણો આપણી આંખમાં સંવેદના ઉપજાવે છે. તેને વિદ્યુત ચુંબકીય વિકિરણ સ્વરૂપે હોય છે, તેથી તેને પ્રકાશ કહે છે. વિકિરણ એટલે ગતિમાન ઉર્જા. વિકિરણ એટલે ગતિમાન ઉર્જા. ગતિમાન ઉર્જાનો મતલબ થાય છે સૂર્યના પ્રકાશના કિરણો અથવા અન્ય કોઈ વસ્તુમાંથી ઉત્પન્ન થતી ઉર્જાના પ્રકાશના કિરણો ગતિ કરીને ઉર્જા લઈને આપણા સુધી પહોંચે છે, એટલે એને ગતિમાન ઉર્જા કહેવામાં આવે છે. પ્રકાશ ઉર્જાનું એક સ્વરૂપ છે અને પ્રકાશ તરંગ સ્વરૂપે ગતિ કરતું હોય છે. પ્રકાશના તરંગો એ વિદ્યુત ચુંબકીય તરંગો છે. વિદ્યુત ચુંબકીય તરંગો, જે પ્રકાશના તરંગોની અંદર વિદ્યુત અને ચુંબકીય અસર સમાયેલી છે, એટલે તેને વિદ્યુત ચુંબકીય તરંગો કહેવામાં આવે છે. પ્રકાશના તરંગોના પ્રસરણ માટે માધ્યમની જરૂર પડતી નથી. શૂન્ય અવકાશ હોય, હવા હોય, પાણી હોય કે ન હોય, કોઈ પણ માધ્યમ હોય, પ્રકાશનું તરંગ પ્રસરણ પામી જાય છે. તેથી તેને બિનયાંત્રિક તરંગ કહે છે અને બિનયાંત્રિક તરંગનું બીજું નામ છે લંબગત તરંગ. પ્રકાશના તરંગની શૂન્ય અવકાશમાં ઝડપ 3×10⁸ મીટર પ્રતિ સેકન્ડ, એટલે કે 1/8 મીંડા અને એનો 3 સાથે ગુણાકાર, જે જવાબમાં મીટર આવે, 1 સેકન્ડમાં તેટલું અંતર કાપી લે છે. જો આ જ કિંમતને આપણે મીટર પ્રતિ સેકન્ડને સેન્ટીમીટર પ્રતિ સેકન્ડમાં ફેરવીએ તો આવશે 3×10⁻10 સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ. આ જ કિંમતને આપણે કિલોમીટર પ્રતિ સેકન્ડમાં ફેરવીએ તો કિંમત બનશે 3×10⁵ કિલોમીટર પ્રતિ સેકન્ડ. અને આ જ કિંમતને જો આપણે કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવશું તો કિંમત બનશે 8.3 × 10⁷ કિલોમીટર પ્રતિ કલાક. પ્રકાશના કિરણો પારદર્શક માધ્યમમાં ગતિ કરે છે ત્યારે તેની ઝડપમાં ઘટાડો થાય છે અને આ ઘટાડો જે તે માધ્યમ પર આધાર રાખે છે. જ્યારે પ્રકાશના કિરણો હવામાંથી કાચમાં અથવા હવામાંથી પાણીમાં અથવા પાણીમાંથી હવામાં, આવી રીતે જુદા જુદા પારદર્શક માધ્યમમાં જ્યારે પ્રકાશનું કિરણ ગતિ કરે છે ત્યારે તેની ઝડપમાં ઘટાડો થાય છે અને આ ઘટાડો માધ્યમ પર આધાર રાખે છે. જેવું ઘટ્ટ માધ્યમ હશે તો ઝડપ વધારે ઘટશે, જો પાતળું માધ્યમ હશે તો ઝડપ ઓછી ઘટશે. દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ 4×10⁷ મીટરથી 8×10⁷ મીટર હોય છે. તમને જે સૂર્યપ્રકાશ અથવા તો અન્ય કોઈ વસ્તુની ઉર્જામાંથી આવતા પ્રકાશના કિરણો દેખાય છે તેની તરંગ લંબાઈ છે 4×10⁷ મીટરથી 8×10⁷ મીટર. જો આ જ કિંમતને એંગસ્ટ્રોમ એકમમાં માપવામાં આવે, એંગસ્ટ્રોમ એકમની સંજ્ઞા છે એની માથે ટપકું, 4000 એંગસ્ટ્રોમથી 8000 એંગસ્ટ્રોમ થશે. આ તરંગ લંબાઈનું મૂલ્ય સામાન્ય પદાર્થના કદની સરખામણીમાં અથવા તો સાપેક્ષમાં ખૂબ જ નાનું છે. તમે કોઈ નાનામાં નાનો સૂક્ષ્મ પદાર્થ પસંદ કરી લો, એ પદાર્થ કરતાં પણ આ તરંગ લંબાઈનું મૂલ્ય ખૂબ જ ઓછું છે.
પ્રકાશનું કિરણ જ્યારે એક બિંદુથી બીજા બિંદુને જોડતા સુરેખ માર્ગ પર ગતિ કરે છે ત્યારે પ્રકાશનું કિરણ આ એક બિંદુથી બીજા બિંદુને જોડતા સુરેખ માર્ગને પ્રકાશનું કિરણ કહે છે. સામાન્ય રીતે પ્રકાશનું કિરણ એક બિંદુથી બીજા બિંદુને જોડતા સુરેખ માર્ગ પર ગતિ કરે. કોઈપણ વસ્તુમાંથી જ્યારે પ્રકાશના કિરણ ઉત્પન્ન થતા હોય ત્યારે ઉર્જાના બિંદુ ઉત્પન્ન થાય. એક બિંદુ સાથે બીજું બિંદુ જોડાય, બીજા બિંદુ સાથે ત્રીજું બિંદુ જોડાય, ત્રીજા બિંદુ સાથે ચોથું બિંદુ જોડાય. આમ બિંદુઓની હારમાળા બને અને આ બિંદુઓની એક સુરેખ રેખા, સુરેખ માર્ગને પ્રકાશનું કિરણ કહે છે. એક બિંદુથી બીજા બિંદુને જોડતા સુરેખ માર્ગને પ્રકાશનું કિરણ કહે છે. આવું એક કિરણ નહીં પણ એક કરતાં વધારે કિરણનો જો સમૂહ હોય તો તેને કિરણપુંજ કહે છે. કિરણના સમૂહને કિરણપુંજ કહે છે.